ગોબાપુરી એવું નામ થોડું અલગ લાગે, પણ વર્ષો પહેલા ગુજરાતી ઘરોમાં દિવાળી પર બનતા નાસ્તામાં આ મીઠી ગોબાપુરી બનાવવામાં આવતી અને સમય સાથે તે વિસરાઈ પણ ગઈ. તો આજે આપણે આ દિવાળી પર દોથાપુરી, સુવાળી કે શક્કરપારા કરતાં બિલકુલ અલગ સ્વાદે મીઠી અને અંદરથી એકદમ ફરસી લેયરવાળી ગોબાપુરી બનાવીએ. ગોબાપુરી બનાવવા માટે 1 કપ મેંદો લેવાનો છે. મેંદા સાથે 1/3 કપ દૂધ લઈશું. 1/4 કપ ખાંડ લેવાની છે. તેની સાથે 1/8 કપ રવો લઈશું અને 1 ટેબલસ્પૂન ઘી લેવાનું છે. બનાવવાનું શરૂ કરીએ, જેના માટે એક બાઉલમાં 1/3 કપ દૂધ ઉમેરશું. આ દૂધ મેં નોર્મલ રૂમ ટેમ્પરેચર પર હોય તેવું જ લીધું છે. હવે દૂધમાં 1/4 કપ ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઉમેરાઈ જાય ને એટલે ખાંડ દૂધમાં ઓગળી જાય ત્યાં સુધી એકદમ સરસ રીતે મિક્સ કરતા રહેવાનું છે. સતત મિક્સ કરતા હવે 1 થી 1.5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ખાંડ દૂધમાં એકદમ સરસ ઓગળી ગઈ છે. તો હવે એક પોળા વાસણમાં આપણે મેંદો ઉમેરી દઈશું. તેની સાથે તેમાં રવો પણ ઉમેરી દેવાનો છે. હવે ઘી પણ ઉમેરી દઈશું. ઘી ઉમેરાઈ જાય ને એટલે હવે હાથ વડે ઘી, રવો અને મેંદો એકદમ સરસ મિક્સ કરવાના છે, જેથી ઘીનો મોણ છે ને તે લોટમાં એકદમ સરસ રીતે દેવાઈ જાય. અહીં આ રીતે લોટમાં ઘી સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે દૂધમાં ખાંડ મિક્સ કરી બનાવેલા ગળ્યા દૂધને આ લોટમાં થોડું ઉમેરતા જઈશું અને લોટમાં હાથ વડે મિક્સ કરતું જવાનું છે. ઘીના મોણ અને દૂધ સાથે લોટ બાંધીએ છીએ ને એટલે એવો વિચાર પણ આવે કે આ તો સુવાળી પૂરીનો લોટ છે, તો ગોબાપુરીમાં નવું વળી શું છે. અહીં આ લોટ સુવાળી પૂરી જેવો જ બંધાય છે, પણ આ પૂરી બનાવવાની આગળની રીત જોશો ને એટલે તમને ખ્યાલ આવી જશે કે શા માટે ગોબાપુરી અને સુવાળી પૂરી એકબીજાથી અલગ છે. લોટ બાંધતા હજી પણ મને થોડું દૂધ ઓછું લાગ્યું, માટે બાકી રહેલું ગળ્યું દૂધ પણ આ લોટમાં ઉમેરી દેવાનું છે અને લોટ બાંધતો જવાનું છે. સુવાળી પૂરીમાં લોટ થોડો સોફ્ટ હોય છે, જ્યારે ગોબાપુરીનો લોટ આપણે પરોઠાનો લોટ બનાવીએ ને તેવો કઠણ બાંધવાનો હોય છે. અહીં બધું મિક્સ કરતા ગોબાપુરીમાં જોઈએ ને તેવો કઠણ લોટ બંધાઈ ગયો છે. આંગળી વડે પ્રેસ કરતા લોટ એકદમ કઠણ લાગે છે. તો હવે આ લોટને ઢાંકણ ઢાંકી અને 1 કલાક માટે કૂણવવા રાખી દઈશું. લોટને કૂણવવા રાખીએ હવે 1 કલાક જેવો સમય થઈ ગયો છે. તો અહીં મેં 1 ટીસ્પૂન ઘી લીધું છે. તેની સાથે અડધી ટેબલસ્પૂન ચોખાનો લોટ લીધો છે. અહીં 1 નાની વાટકીમાં ઘી ઉમેરી દઈશું અને તેની સાથે અડધી ટેબલસ્પૂનમાંથી અડધો ચોખાનો લોટ ઘીમાં ઉમેરી દેવાનો છે. હવે ઘી અને ચોખાના લોટને ચમચી વડે એકદમ સરસ રીતે ફીણી લેવાના છે. 1 મિનિટ સુધી સતત ફીણતા ઘી અને ચોખાનો લોટ એકદમ મિક્સ થઈ અને ફ્લફી પણ થઈ ગયો છે. તો હવે આ મિક્સને સાઈડમાં રાખી દઈશું. બીજી સાઈડ કૂણવાયેલો લોટનું ઢાંકણ ખોલતા આ લોટ દૂધમાં બાંધવાથી કૂણવાતા લોટ થોડો કઠણ થઈ ગયો છે. તો હવે આ લોટને વધારે કૂણવવાનો છે. તેના માટે ફીણેલા ઘી અને ચોખાના લોટની મિશ્રણને વણવાની પાટલી ઉપર લઈ લઈશું. હવે બાંધેલા લોટને આ ફીણેલા મિક્સ પર લઈ અને લોટને આ રીતે ફીણેલા મિક્સમાં જ મસળવાનો છે, જેથી લોટ છે ને તે થોડો એવો સોફ્ટ થઈ જશે. સાથે જ આ ગોબાપુરીને એક વખત વણતા અંદર સુધી એકદમ સરસ લેયરવાળી વણી અને સોફ્ટ બનશે. ઘી ચોખાનું ફ્લફી મિશ્રણ એકદમ સરસ લોટમાં ભળી જાય ત્યાં સુધી લોટને મસળતો રહેવાનો છે. 1 મિનિટ સુધી મસળતા હવે ફ્લફી મિશ્રણ છે ને તે લોટમાં ભળી ગયું છે અને એક અલગ જ ટેક્સચર સાથે લોટ થોડો એવો સોફ્ટ પણ થયો છે. તો હવે આ લોટને આ રીતે રોલ બનાવી લેવાનો છે. લોટનો રોલ વળી અને તૈયાર થઈ જાય ને એટલે ચપ્પુની મદદથી આ રીતે તેને મીડિયમ સાઇઝના લુવામાં કટ કરી લેવાનો છે. આ પૂરી થોડી જાડી અને મીડિયમથી નાની સાઇઝની હોય છે, માટે અહીં મીડિયમ સાઇઝના લુવા કટ કર્યા છે. હવે આ લોટમાંથી મીડિયમ સાઇઝના 10 થી 11 લુવા તૈયાર થયા છે. તો એક લુવાને હાથમાં લઈ 2 હથેળી વડે એકદમ મસળીને લોટનો ગોળ લુવો તૈયાર કરવાનો છે. કારણ કે દૂધમાં કઠણ લોટ બાંધ્યો હોવાથી એકદમ ક્રેક વગરનો લુવો વારે હાથ વડે મસળીએ ને ત્યારે જ બને છે. અહીં લુવો છે તે તૈયાર થઈ ગયો છે. તો આ જ રીતે બધા ટુકડામાંથી ગોળ લુવા બનાવી અને તૈયાર કરી લેવાના છે. લુવા તૈયાર થઈ જાય ને એટલે એક લુવાને પાટલી પર લઈ સહેજ પ્રેસ કરશું. ત્યારબાદ લુવામાંથી પૂરી વણી લેવાની છે. ગોબાપુરી દોથાપુરીથી વધારે થીક હોય છે, એટલે આ લુવાને માત્ર 5 કે 6 વખત વેલણથી વણશું એટલે થીક અને નાની સાઈઝની પૂરી વણાઈ જશે. અહીં વણાયેલી પૂરીને જોતા ખ્યાલ આવી જશે કે આ પૂરી કેટલી થીક રાખવાની છે અને તમને એ પણ ખ્યાલ આવી ગયો હશે કે ગોબાપુરી એ સુવાળી કરતાં કેમ અલગ છે. હજી પણ આગળ જુઓ, આવી જાડી પૂરી વણાઈ જાય ને એટલે પછી આ પૂરીમાં 2 આંગળી વડે આ રીતે 7 થી 8 હોલ પાડી લેવાના છે. અને આ હોલ પાડવાને પહેલાના લોકો ગોબા પાડ્યા એવું કહેતા, માટે જ આ પૂરીને ગોબાપુરી કહેવાય છે.
આ રીતે હોલ પાડવાથી આ જાડી પૂરી અંદર સુધી ઓછા સમયમાં તળાઈ જાય છે। બસ ગોબા પૂરી વણી અને તૈયાર થઈ ગઈ છે। તો હવે આ જ રીતે બીજી ગોબા પૂરીને વણતા જવાની છે। ગોબા પૂરી વણવા સમયે પણ થોડી કિનારીમાં ક્રેક પડે છે, પણ આ ક્રેક વાળી વણાતી પૂરી એ પરફેક્ટ ગોબા પૂરીની નિશાની છે। ગોબા પૂરી તળવા માટે ચોખ્ખું ઘી કે વનસ્પતિ ઘી લઈ શકાય છે, પણ આજે મેં અહીં પૂરી તળવા માટે તેલ ગરમ કરવા રાખ્યું છે। તેલ ગરમ થાય છે ને એ દરમિયાન આપણે ગોબા પૂરી વણી અને હોલ પાડી તૈયાર કરી લેવાની છે। હવે અહીં લો ફ્લેમ પર ગરમ થયેલા તેલને આપણે સહેજ લોટ ઉમેરી ચેક કરશું। લોટનો ટુકડો ઉમેરતા તળાઈ અને ઉપર આવી ગયો છે। તો હવે વણાયેલી ગોબા પૂરીને ગરમ તેલમાં ઉમેરી દેવાની છે। તેલ લો ફ્લેમ પર જ ગરમ થયું છે અને પૂરી પણ થોડી થીક વણી છે, માટે પૂરી તેલમાં ઉમેરતા તુરંત જ ઉપર નહીં આવે, પણ ધીમે ધીમે કરી અને 3 થી 4 પૂરી તેમાં ઉમેરી દઈશું અને જ્યાં સુધી તેલમાં પૂરી ઉપર ના આવે ને ત્યાં સુધી આ પૂરીની સાઈડ ચેન્જ પણ નહીં કરીએ। પૂરીને તળાતા હવે 1 મિનિટ જેવો સમય થવા આવ્યો છે। અહીં જુઓ પૂરી તળાઈ અને ધીમે ધીમે એક પછી એક તેલમાં ઉપર આવી રહી છે। એકદમ ફરસા પડ સાથે તેલમાં ઉપર આવેલી આ ગોબા પૂરીને હવે એક પછી એક હળવા હાથે ઝારાની મદદથી સાઈડ ચેન્જ કરી લેવાની છે। સાઈડ ચેન્જ કર્યા પછી પણ ગેસની સાવ લો ફ્લેમ પર ગોબા પૂરીને સાવ ધીરજ રાખી અને તળવા દેવાની છે, કારણ કે આ પૂરી થીક હોય છે અને એકદમ ધીરા ગેસે તળાઈને ત્યારે જ આ ગોબા પૂરી બહારથી લેયર છૂટા પડે છે અને અંદરથી એક એક પડ અલગ તો થશે જ, સાથે જ તે અંદરથી એકદમ ફરસી થશે, જે નોર્મલ દોથા પૂરી અને સુવાળી પૂરીથી આ ગોબા પૂરીને એકદમ અલગ ઓળખ આપે છે। અહીં ગોબા પૂરીને તળાતા લગભગ 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે। તળાતી ગોબા પૂરીમાંથી એક પૂરીને તેલમાંથી થોડી ઉપર લાવી અને જોશું, તેનો કલર સહેજ એવો ચેન્જ થતો આવે છે, તે દેખાય પણ છે। સાથે જ પૂરી અંદરથી કેટલી સોફ્ટ અને ફરસી થઈ હશે ને તે પણ ખ્યાલ આવી જાય છે, પણ હજી આ પૂરી અંદર સુધી નથી તળાઈ, માટે વધુ 5 મિનિટ જેવી પૂરીને તળવા માટે રાખીશું। અહીં ધીરા ગેસે તળાતા હવે 9 થી 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે। ગળી ગોબા પૂરી તળાયાની એક અલગ મીઠી સુગંધ આખા કિચનમાં આવી રહી છે। બદામી ગોલ્ડન પૂરી એકદમ સરસ તળાઈ તો ગઈ છે, તેની સાથે તેની ઉપર એક સરસ લેયર પણ દેખાઈ રહ્યું છે। તો હવે એક પછી એક બધી ગોબા પૂરીને તેલમાંથી નિતારી અને બહાર કાઢી લેવાની છે। ધીમે ધીમે તળાતા બધી ગોબા પૂરી બની અને તૈયાર થઈ ગઈ છે। આ ગોબા પૂરી એકદમ ફરસી અને સ્વાદે ગળી હોય છે, માટે ખાઈએ ને ત્યારે શક્કરપારા, ફરસી કે દોથાપુરી બધા કરતાં અલગ સ્વાદની લાગે છે। અને અહીં જુઓ પૂરીમાં ઉપરથી જ આ રીતે અલગ પડેલા લેયર જ આ ગોબા પૂરીને એક અલગથી ઓળખ આપે છે। આ હવે એક ગોબા પૂરીને હાથમાં લઈશું અને તેના 2 ટુકડા કરી અને જોઈશું। અહીં તળાઈને ગોબા પૂરીમાં અંદર સુધી એકદમ સરસ લેયર પડ્યા છે, જેથી બહારથી એકદમ ફરસી અને અંદરથી એકદમ સોફ્ટ ગોબા પૂરી બની છે અને થોડી મીઠી થોડી સોફ્ટ કોમ્બિનેશન સાથે ગોબા પૂરી એક અલગ સ્વાદ પણ આપે છે। ફ્રેન્ડ્સ, આ વર્ષો જૂની પણ અત્યાર માટે થોડી નવી અને અલગ આ ગોબા પૂરી આ દિવાળી ઉપર જરૂરથી બનાવજો જ। તમારા ઘરના બધા મેમ્બર સાથે ઘરમાં આવતા મહેમાનોને પણ આ ગોબા પૂરી ચોક્કસથી ભાવશે જ, અને પછી મને કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે તમને આ ગોબા પૂરી ભાવી કે નહીં। અને દિવાળી સુધી હજી પણ અમારી ચેનલ પર અનેક દિવાળી માટેની રેસિપીઓ આવી રહી છે, તો તે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા। ફરી મળીશું વધુ એક ઉપયોગી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો।